गगन में महके पवन में हर एक मन में सद्भावना। નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સદભાવનાની યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આજે ધોરણ 7 અને ધોરણ 8માં ઘણું એવું યુઝફુલ ગ્રામર છે જેની આપણે ચર્ચા કરીશું. પણ આપણે અંગ્રેજી ભાષાની અંદર જ્યારે પણ ગ્રામર શીખવા જઈએ એના પહેલાં અમુક જે પાયાના જે મુદ્દાઓ છે એના વિશે આપણને માહિતી હોવી જ જોઈએ. આ માહિતી આપણી પાસે ન હોય તો પછી ગ્રામરની અંદર તમે ગમે એટલા ચોપડા ફેંદી નાખો, એમાં કંઈ જ ફાયદો થાય નહીં. કારણ કે જે પાયો છે એ જ નબળો હશે તો આગળ આપણને તો કે સમજવામાં ઘણી બધી તકલીફ, મુશ્કેલી આવી શકે છે. અંગ્રેજી ભાષાની અંદર જો આપણે શરૂઆતથી જ બધું પરફેક્ટ શીખવા માગતા હોય તો આપણે શરૂઆત કરવી પડે અહીંયાથી. ક્યાંથી? તો કે પ્રોનાઉનથી. કોને આપણે કેવી રીતે સંબોધન કરવું. સામે કોઈ કૂતરો છે, બરોબર, તો એ પ્રાણી છે, પ્રાણી માટે આપણે ઈટનો ઉપયોગ કરવો પડે. ક્યાંથી ખબર પડશે? અહીંયાથી. આપણને ખબર હોવી જોઈએ પ્રોનાઉનનો ઉપયોગ ક્યારે, કઈ જગ્યાએ, કેવી રીતે કરવામાં આવે છે. આપણે 7-8 ધોરણની અંદર ગ્રામરની શરૂઆત થશે તો ડાયરેક્ટ આપણને સીધા કાર્ડ શીખવા મળશે, બરોબર. પણ કાર્ડ શીખ્યા પહેલાં આપણે આની માહિતી પણ લેવી ખૂબ જ જરૂરી છે. આજનો આપણો ટોપિક રહેશે રિવિઝન. ધોરણ 7 અને 8ની અંદર આ ટોપિક આપણો ખૂબ જ મહત્વનો ટોપિક છે. પ્રોનાઉન. પ્રોનાઉનને આપણે ગુજરાતીમાં કહીશું સર્વનામ. સર્વનામ. સર્વ એટલે બધું, નામ એટલે તો કે નામ. કોઈ પણ વ્યક્તિની જગ્યાએ તમે કોઈ અન્ય નામનો ઉપયોગ કરવા માંગતા હોય તો એને સર્વનામ કહેવાય. ભરતને આપણે ભરત ના કહીએ તો તે એમ કહીને આપણે પણ સંબોધન કરીએ છીએ. આપણને કોઈનું નામ નથી આવડતું તો આપણે તેને શું કહીએ છીએ? તે કહીએ છીએ. તો આ તે શું છે? તે સર્વનામ છે. આપણે અહીંયા એકવચન સર્વનામો અને બહુવચન સર્વનામો પણ હોય છે. અહીંયા એક આપણે લિસ્ટ મૂક્યું છે કે જેની અંદર એકવચન સર્વનામો અને બહુવચન સર્વનામો અલગ અલગ મૂકવામાં આવેલા છે. આ બાજુ આવેલા છે બહુવચન સર્વનામો, આ બાજુ આવેલા છે એકવચન સર્વનામો. જો કોઈ પણ વ્યક્તિ હું છું એમ કહેવા માંગતો હોય તો એને બોલવું પડશે આઈ. આઈ એટલે શું કહેવાય? હું. અને હું છું પાછળ આવશે એમ. એમ એટલે કે હું છું. આઈ એમ, હું છું. આઈ એમ અ ટીચર, હું એક શિક્ષક છું. તો જ્યારે પણ મારે એમ કહેવું હોય, તમારે પણ એમ કહેવું હોય કે હું એક સ્ટુડન્ટ છું તો આઈ એમ અ સ્ટુડન્ટ. જુઓ, અંગ્રેજી ભાષા શીખવાની શરૂઆત અહીંથી જ થાય. આ નહીં ખબર પડે તો આપણે આગળ ક્યાં ઇઝ મૂકવો, ક્યાં એમ મૂકવો, ક્યાં આર મૂકવો, કન્ફ્યુઝ થઈ જઈશું. હવે નેક્સ્ટ, પ્રથમ પુરુષ એકવચન આઈ એમ. હું છું, પણ મારા સામે ઊભેલો વ્યક્તિ છે એને એમ કેવું છે કે તું છે, તું ડોક્ટર છે. તો મારે કહેવું પડે યુ આર. તું ડોક્ટર છે. યુ આર અ ડોક્ટર. નેક્સ્ટ આવશે ત્રીજો પુરુષ એકવચન. જો ખૂબ જ મહત્વની બાબત છે, કારણ કે કોઈ છોકરો હોય તો આપણે હીનો ઉપયોગ કરવો પડે. કોઈ છોકરી સામે છે ત્યારે આપણે સીનો ઉપયોગ કરવો પડે. અને કોઈ અન્ય કોઈ પણ વસ્તુ છે, નિર્જીવ વસ્તુ અથવા સજીવ વસ્તુ, પ્રાણી પણ આવી જાય, વૃક્ષ, આ છે તે છે, બધું આવી જાય, તો એના માટે આપણે ઈટનો ઉપયોગ કરવાનો થાય. દાખલા તરીકે હું એમ કહેવા માગું કે સુભાષ. સુભાષનું નામ મને નથી આવડતું. ચલો કે સુભાષનું નામ નથી આવડતું, પણ સુભાષ એક સારો છોકરો છે, પણ મને નામ નથી આવડતું. હું શું કહીશ? હી ઇઝ અ ગુડ બોય. તો કોઈ પણ વ્યક્તિના નામની જગ્યાએ જો કોઈ સર્વનામનો ઉપયોગ કરવો હોય અને એ છોકરો હોય તો આપણે ત્યાં હીનો ઉપયોગ કરવો પડે. એવી જ રીતે કોઈ પણ વ્યક્તિની નામની જગ્યાએ આપણે છોકરી છે તો અહીંયા આપણે સીનો ઉપયોગ કરીએ છીએ.
બાકી તો કે નિર્જીવ વસ્તુ કે અન્ય કોઈ પણ વસ્તુ છે ને આપણે ઈટનો ઉપયોગ કરીએ છીએ. નેક્સ્ટ છે અન્ય સર્વનામો પણ છે જેની અંદર ધીસનો ઉપયોગ કરવામાં આવે છે. કોઈ નજીક વસ્તુ પડેલી છે તો આપણે એને ધીસથી પણ સંબોધન કરી શકીએ છીએ. કોઈ છોકરાના નામની જગ્યાએ પણ આપણે ધીસ કહી શકીએ છે કે ધીસ ઇઝ અ બોય અથવા ધીસ ઇઝ અવર ટીચર. એવી રીતે નેક્સ્ટ છે ધેટ. ધેટ એટલે તમારાથી દૂર આવેલી વસ્તુ, કોઈ વ્યક્તિ, કોઈ પણને તમે ધેટથી સંબોધન કરી શકો છો. નેક્સ્ટ છે ધીસ. ધીસ એટલે ઘણું બધું. જ્યારે પણ ઘણી બધી વસ્તુ તમારા નજીક પડી છે ત્યારે તમે ધીસનો ઉપયોગ કરીને કહી શકો છો કે ધીસ આર માય બુક્સ. આ મારી પુસ્તકો છે. એવી જ રીતે ધોસ, તમારી બુકો, તમારી પાઠ્યપુસ્તકો ક્યાંક દૂર પડેલી છે તો તમે શું કહેશો? ધોસ આર માય બુક્સ. તેઓ અથવા તે મારી પાઠ્યપુસ્તકો છે. અહીંયા જ્યારે પણ આપણે અમે કહેવા માંગીએ છીએ કે અમે શિક્ષકો છીએ, અમે વિદ્યાર્થીઓ છીએ, ત્યારે વી આર ટીચર્સ, વી આર સ્ટુડન્ટ્સ, એવી રીતે વીની સાથે આપણે આરનો ઉપયોગ કરીએ છીએ. વી એટલે અમે થાય. આગળ છે યુ. જો યુમાં એવું છે કોઈ એક હોય તો પણ આપણે યુનો ઉપયોગ કરીએ છીએ. અને કોઈ ઘણા બધા વ્યક્તિઓ સામે છે, તમે 2 જણા, તમે 5 વ્યક્તિઓ, તમે 10 વ્યક્તિઓ, એને પણ આપણે યુ કહી શકીએ છીએ. યુ જ કહેવાય છે, બરોબર? યુ આર ટીચર્સ, યુ આર સ્ટુડન્ટ્સ. નેક્સ્ટ છે દે. આપણાથી દૂર આવેલા વ્યક્તિઓ, આપણાથી દૂર કોઈ સમૂહ ઊભું છે તો આપણે તેને ધેથી સંબોધન કરી શકીએ છીએ કે ધે આર ફાર્મર્સ. અહીંયા જુઓ થોડાક એક્ઝામ્પલ મેં લખેલા છે. આઈ એમ અ બોય. તમને મેં સમજાવી દીધું કે આઈની સાથે શેનો ઉપયોગ કરવામાં આવે છે તો કે એમનો. યુ આર અ સ્ટુડન્ટ. જો સામે એક જ સ્ટુડન્ટ છે એટલે બીજો પુરુષ, સામે એક સ્ટુડન્ટ છે, યુ આર અ સ્ટુડન્ટ. ઘણા બધા સ્ટુડન્ટ હોય તો યુ આર સ્ટુડન્ટ્સ. એવી રીતે પણ આપણે કહી શકીએ છીએ. ધીસ ઇઝ એન એપલ. જો આ જગ્યાએ એક જગ્યાએ તમને એન જોવા મળ્યો. નેક્સ્ટ આપણો તો ટોપિક રહેશે આર્ટિકલ્સ, જેની અંદર આપણે એની માહિતી મેળવીશું. ધીસ ઇઝ એન એપલ. આ એક સફરજન છે, પણ સફરજન નજીક પડેલું છે એટલા માટે મેં એને ધીસ કીધું. છેટે પડેલું હોત તો હું ઈટ પણ કહી શકેત અને ધેટ પણ કહી શકેત. પછી દે આર ફાર્મર્સ. દૂર કોઈ થોડા ખેડૂતો વાતો કરી રહ્યા છે તો મેં એમને કીધું દે આર ફાર્મર્સ. વી આર ટીચર્સ. અમે શિક્ષકો છીએ. નેક્સ્ટ યુ આર ડોક્ટર્સ. મારી સામે ઘણા બધા ડોક્ટરો ઊભા હતા તો મેં એમને કીધું કે યુ આર ડોક્ટર્સ. પછી નેક્સ્ટ છે હી ઇઝ અ બોય. કોઈ છોકરો છે, મેં કીધું કે એક છોકરો છે તો મારે એની સાથે હીનો ઉપયોગ કરવો પણ જ્યારે હી આવે ત્યારે એની સાથે ઇઝ પણ આપણે મૂકવાનો થાય. તો હી ઇઝ અ બોય. એક છોકરો છે તો અ બોય, એક છોકરો છે. સી ઇઝ અંજુ. કોઈ છોકરી છે એને આપણે સી કહીએ છીએ, એની સાથે આપણે ઇઝનો ઉપયોગ કરીએ છીએ. તો આ એક ટેબલ છે. આ ટેબલને આપણે તો કે પાકું કરી લેવાનું છે. આ તમને ક્યાંય તમારી ચોપડીની અંદર જોવા મળશે નહીં, પણ તમારે આ વસ્તુને છે ને તમારી બુકની અંદર ઉતારી લેવાની છે અને બુકની સાથે સાથે તમારા માઇન્ડની અંદર પણ એકદમ પાકી ફિટ કરીને બેસાડી દેવાની છે. આના પછી આપણે રિવિઝનની અંદર નેક્સ્ટ ટોપિક લઈશું, જ્યારે આપણે આ એન કેવી રીતે આવ્યો, એના સિવાયના તો કે ઘણા બધા આર્ટિકલ્સ છે એનો આપણે પરિચય લઈશું. ઓકે, બાય.